माइक ऑफ थई गयो। मीन्स तमारो माइक म्यूट थई गयो। હમણાં સ્ટાર્ટ કર્યું રેકોર્ડિંગ, અડધો લેક્ચર ફિનિશ થઈ ગયો હા ને, બાપ રે 10 વાગે અડધો લેક્ચર મારો પૂરો થઈ ગયો, બોલતાય નથી તમે લોકો કોઈ કે મિસ પૂરો થઈ ગયો, હજી રેકોર્ડિંગ સ્ટાર્ટ નથી થયું એમ। હમણાં તક રેકોર્ડિંગ સ્ટાર્ટ નથી થયું, બોલ્યું હલો આન્સર આપો મને। ના મિસ, નહોતું થયું. હા મિસ, અરે રે, ચલો હાલો વાંધો નહીં, તો બીજા બધા બોય જે યુટ્યુબ માં જોશે કેમ સમજશે, ચલો હાલો વાંધો નહીં, જોઈ લે લાસ્ટ પોઈન્ટ આપણે, જે આજનો મેઇન ટોપિક છે, અને મારી વાત અધૂરી હતી ત્યાંથી સ્ટાર્ટ કરી દઉં કે કન્જક્શન્સ ની મેં તમને આખી નોલેજ આપી દીધી, ઇન્શાલ્લાહ અગર 9th સ્ટેન્ડર્ડ માં મારી પાસે ભણશો તો કન્જક્શન્સ થી તમને કમ્પ્લીટ ખબર હોવી જોઈએ, બટ 8th સ્ટેન્ડર્ડ ના એથિક પ્રમાણે વી આર સ્ટાર્ટિંગ અવર કન્જક્શન્સ વિથ બેઝિક 3 કન્જક્શન્સ, ધેટ ઇઝ એન્ડ ઓર અને બટ। સ્લાઇડ વાઇઝ જોઈ લઈએ, અલીના વાઝ રીડ કરી દીકરા, અનસે સરસ રીડ કર્યો, હવે તમે રીડ કરો। હા મિસ, કન્જક્શન એન્ડ યુઝ ટુ શો એડિશન પ્રેઝન્ટ પ્રેઝન્ટ આઈડિયાઝ ધેટ આર સિમિલર। ઓકે, તો વોઇસ હવે હું સ્લાઇડ વાઇઝ એક એક કન્જક્શન સમજાવી દઉં છું, ઇઝી છે કન્જક્શન, સમજી તમારો લેશો, અવાજ ધીરો આવે છે, સમજી લેશો તમે આરામથી। તો એવું કહે છે યા પર એમ કે એન્ડ કન્જક્શન છે એનું કામ શું છે, તો શો એડિશન, એડ કરવાનું કામ કરે છે, એન્ડ એન્ડ કન્જક્શન છે, બેઝિક કન્જક્શન જે 3માં રહી છે એવી એન્ડ નું કામ છે ટુ એડ એડિશન, અને સેકન્ડ પોઈન્ટ એવો કહે છે પ્રેઝન્ટ આઈડિયાઝ ધેટ આર સિમિલર, બીજું એનું શું કામ છે એન્ડ નું, તો કે સેન્ટેન્સીસ ની અંદર અમુક શબ્દો જો સિમિલર હોય ને તો એ સિમિલર વર્ડ્સ ને જોઈન્ટ કરવાનું કામ કન્જક્શન એન્ડ કરે છે। હવે એનું એક એક્ઝામ્પલ જોઈ લઈએ, અલીના વાસ કરો દીકરા રી। My brother want to be a writer and a scientist. Okay, એક સિમ્પલ મેં એક્ઝામ્પલ યા પર મૂક્યું છે, માય બ્રધર વોન્ટ્સ ટુ બી અ રાઇટર એન્ડ અ સાયન્ટિસ્ટ, એના ભાઈની કંઈક કોઈક છોકરો છે જેના ભાઈની બે ઈચ્છા છે કે એને રાઇટર બી બનવું છે અને સાયન્ટિસ્ટ પણ બનવું છે, તો એક જ ઇન્સાનની બે સિમિલર સોચ છે રાઇટર અને સાયન્ટિસ્ટ બનવાની, એટલા માટે થઈને વી આર ગોઈંગ ટુ એડ કન્જક્શન એન્ડ ફોર ધીસ સેન્ટેન્સ, તો આવું કંઈક બનશે સેન્ટેન્સ, માય બ્રધર વોન્ટ્સ ટુ બી અ રાઇટર એન્ડ અ સાયન્ટિસ્ટ। ટૂંકમાં હું એમ કહી શકું કે સેન્ટેન્સની અંદર અગર સિમિલર શબ્દો આપેલા છે, સિમિલર સોચ આપેલી છે, તો એવા સેન્ટેન્સીસને વી આર ગોઈંગ ટુ એડ વિથ કન્જક્શન એન્ડ, બરાબર, એના પછી જોઈ લે કન્જક્શન ઓર કરો ને લગભગ, એના પછી હારીસ રીડ કરશે કન્જક્શન ઓર શો એન્ડ ઓપ્શન એન્ડ પ્રેઝન્ટ એન્ડ અલ્ટરનેટિવ આઈડિયા ઓર ચોઈસ। ઓકે, આ ઘણો ઇમ્પોર્ટન્ટ છે, બટ જ્યારે આપણે બ્લેન્ક્સ કરશો ને ત્યારે સૌથી ઇઝી ઓપ્શન, સૌથી ઇઝી કન્જક્શન ઓર છે, યા પર એવું કહે છે બોયઝ શોઝ એન્ડ ઓપ્શન કોમનલી યુઝ કન્જક્શન દેટ ઇઝ ઓર, અગર હું ક્વેશ્ચન પેપર ની વાત કરું તો તમે ક્વેશ્ચન પેપર માં જોઈ શકો છો કે ચોઇસીસ આપવી, ઓપ્શન આપવા એનું કામ કરે છે, ઓર કામ કરે છે, ઇવન સ્ટાર્ટિંગ ઓફ ધ લેક્ચર આઈ ગેવ યુ 3 નેમ્સ ઓફ ધ એસે, 3 એસે ના નામે નામ આપ્યા તમને, અને વિથ દેટ આઈ સીડ કે ઓપ્શન આપી શકું છું, ઓર આવી શકે અને ના પણ આવી શકે, સો ઓર નું કામ છે ટુ ગીવ ઓપ્શન, અથવાનું કામ કરે છે, ઓપ્શન આપવાનું કામ કરે છે, અને સેકન્ડ ગ્રામેટિકલ વર્ડમાં એવું કીધું છે પ્રેઝન્સ એન્ડ ઓલ્ટરનેટિવ આઈડિયા ઓર ચોઇસ, ઓલ્ટરનેટિવ એટલે કે અગર આ અથવા તો આ, એ તમને ચોઇસ આપે છે, યા તો એ કરો યા તો બી કરો, યા તો માય ફેવરિટ ટીચર લખો યા તો વિઝિટ ટુ અ ફેર લખો, ઇટ સેઝ લાઈક દેટ, ઓલ્ટરનેટિવ આપેલા હોય છે, યુ હેવ ટુ ચૂઝ ફ્રોમ ધ ટુ, એને કહેવાય છે કન્જક્શન ઓર, વિલ સી એન એક્ઝામ્પલ ફોર દેટ, કરો દીકરા રીડ। Be there on time or you will miss the bus. હવે એક
કોમ્પ્લિકેટેડ એક્ઝામ્પલથી મેં સમજાવ્યું છે, બિકોઝ તમારી વર્કબુકમાં ઘણું ઇઝી આવ્યું છે અને મને તમને ગો વિથ ધ ફ્લો ઇઝી નથી સમજાવો. યુ શુડ બી સ્માર્ટ. ગ્રામર તો બધા પાસે છે. ગ્રામર કંઈ નહીં કે ભાવનગરની જેટલી સ્કૂલ છે જે આ ફોલો કરો છો ગ્રામર બધા પાસે છે, બટ મોદી સ્કૂલ બોય શુડ બી સ્માર્ટ. એને કોઈ પણ સેન્ટેન્સ આપો કન્જક્શનનો, દે કુડ રાઇટ ઇટ. બરાબર? તો થોડેક એક ટ્વિસ્ટેડ એક્ઝામ્પલ મેં યહાં પર રાખ્યો છે. બી દેર ઓન ટાઈમ ઓર યુ વિલ મિસ ધ બસ. એક ઓપ્શનથી કીધેલું છે, એક ઓલ્ટરનેટિવ ચોઇસ આપેલી છે કે તું આમ કરીશ તો આમ થશે. બી ધેર ઓન ટાઈમ, જગ્યા પર સમયસર પહોંચી જાજે, ઓર અથવા યુ વિલ મિસ ધ બસ, અથવા તો તું તારી બસને મિસ કરી જઈશ, ચૂકી જઈશ. તો તમે નીચે જોઈ શકો છો કે યહાં પર લખેલું છે ચોઇસ, એટલે કે ચોઇસ આપેલી છે કે તું આમ નહીં કરે તો તારી સાથે આવું થશે. સો ઓરનું કામ રહી છે કે ગીવ્સ યુ ઓલ્ટરનેટ, તમને ઓલ્ટરનેટ ચોઇસ પણ આપે છે, સારી વાલી છે અને ખરાબ વાલી પણ એ ચોઇસીસ આપે છે. ઇટ્સ ધ વર્ક ઓફ કન્જેક્શન ઓર. નાઉ વિલ પ્રોસીડ ટુવર્ડ્સ ધ કન્જેક્શન, બટ ગો હેડ અને નાઉ બેટર રીડ કરો દીકરા. હા મિસ, કન્જેક્શન બટ શો ઇન કોન્ટ્રાસ્ટ ઇન પ્રેઝન્ટ આઈડિયા ધેટ આર ઓપોઝિટ. ઓપોઝિટ, ઓકે. યહાં પર બોય કન્જેક્શન બટ નું કામ એવું છે કે શોઝ અ કોન્ટ્રાસ્ટ. એ સારી વાત બી કરે છે અને ખરાબ વાત બી કરે છે, મતલબ કે એનું પોઝિટિવ સાઈડ બી કઈ છે અને એની નેગેટિવ સાઈડ બી કઈ છે. અગર હું એક એક્ઝામ્પલ, કોઈ દિલ પર નહીં લેતા, ખાલી એક રેન્ડમ એક્ઝામ્પલ આપું છું, અગર હું ધ્રુવ પર એક એક્ઝામ્પલ બનાવું યા તો હુસેન પર એક એક્ઝામ્પલ બનાવું, તો એવું કંઈક બની શકે કે હુસેન ઇઝ ગુડ બટ હી ઇઝ લેઝી. હુસેન ખાલી એક એક્ઝામ્પલ છે, દિલ પર નહીં લેતો દીકરા, કે હુસેન સારો છે, ડાયો છે, બટ હી ઇઝ લેઝી. પણ ઈ લેઝી એટલે કે આળસુ છે. અગર હું ધ્રુવ માટે કહું તો એવું બની શકે કે ધ્રુવ ઇઝ અ ગુડ બોય બટ હી ડઝ નોટ રીડ. ધ્રુવ સારો છોકરો છે બટ ક્યારે રીડિંગ નથી કરતો, પણ એ રીડ નથી કરતો. ધ્રુવ દિલ પર નહીં લેતો, ખાલી એક એક્ઝામ્પલ છે. તો બટ નું કામ એવું છે, ઓકે, બટ નું કામ એવું છે કે તમને કોન્ટ્રાસ્ટ આઈડિયાઝ આપે છે. અગર હું હારીસ પર બનાવું તો હારીસ ઇઝ અ ગુડ રીડર બટ હી રીડ વેરી ફાસ્ટ. હારીસ પર એવું બની શકે છે, હારીસની બે ફાઇન વસ્તુ છે કે બહુ સરસ રીડ કરે છે લાઈક અલી નવાઝ, બટ અલી નવાઝ ફાઇન સ્લોલી સ્લોલી રીડ કરે છે. ઇન કોન્ટ્રાસ્ટ હારીસ બહુ સ્પીડમાં રીડ કરે છે. તો એક એવું કોન્ટ્રાસ્ટ એક્ઝામ્પલ એ પણ બની શકે. સો આઈ થિંક કે તમને સમજાઈ ગયું કોન્ટ્રાસ્ટ એટલે શું હોય છે. કોન્ટ્રાસ્ટ છે એ તમારી ફાઇન સાઈડ એ કઈ અને તમારી ખરાબ સાઈડ એ કઈ, તમારા પોઝિટિવ પોઈન્ટ્સને એ કઈ છે અને તમારા નેગેટિવ પોઈન્ટ્સને એ કઈ છે, એને કહેવાય છે બટ. બરાબર? કે કોન્ટ્રાસ્ટ આપેલું હોય છે. અને એનો સેકન્ડ પોઈન્ટ કંઈક એવું કીધો છે કે પ્રેઝન્ટ આઈડિયાઝ દેટ આર ઓપોઝિટ. એવી આઈડિયાઝ કહે છે કે જે એકબીજાની ઓપોઝિટ હોય છે. જેમ મેં હુસેનનું એક્ઝામ્પલ દીધું તો ગુડ કીધું અને એની સાથે મેં લેઝી લીધું, તો ઓપોઝિટ થયા ગુડ તો લેઝી. જ્યારે મેં હારીશનું એક્ઝામ્પલ લીધું તો ગુડ સ્પીકર કીધું, તો અને એનું ઓલ્ટરનેટ કોન્ટ્રાસ્ટ મેં એવું લીધું કે ફાસ્ટ સ્પીકર. બે કીધું કે રીચ નાઇસલી સારું રીડ કરે છે, રીડ્સ ગુડ, અને એની સાથે મેં એમ પણ કીધું કે રીડ્સ ફાસ્ટ. તો બટ નું કામ છે ટુ શો ધ કોન્ટ્રાસ્ટ, ધ ગુડ સાઈડ એન્ડ ધ બેડ સાઈડ. કોઈ દિલ પર નહીં લેતા, ખાલી સિમ્પલ એક્ઝામ્પલ છે. ચલો એનું એક્ઝામ્પલ જોઈ લઈએ. બટ યુ શુડ નો યોર ગુડ થિંગ્સ ઓલ્સો એન્ડ બેડ થિંગ્સ ઓલ્સો, એટલે ફાઇન છે. સામેથી કેવું જોઈએ કે મિસ મારા બારામાં એક એક્ઝામ્પલ કયો, મને જાણવું છે મારી ટૂંક. ચલો અલીરા બેટા રીડ કરો દીકરા એનું એક્ઝામ્પલ. હા, એક્ઝામ્પલ. We went to the theater, but we called not get ticket for the movie. Normally, આવી રીતે જ રીડ કરે. જ્યારે રીડિંગની તમને ઓપોર્ચ્યુનિટી આપે ને, તો રીડિંગ હંમેશા આવી રીતે કરાય કે એક એક વર્ડ છે સામેવાળાને સમજાવો જોઈએ. સો હારીશ તું ફાઇન જ રીડ કરે છે, હું તારી કાંઈ બ્લેમ નથી કરતી, બટ તું સ્પીડ રીડ કરે એવું ખાલી મેં કહી દીધું. હા, ચલો એક્ઝામ્પલમાં બોઈસ એવું કહે છે, વી વેન્ટ ટુ ધ થિયેટર, અમે લોકો થિયેટરમાં ગયા, થિયેટર એટલે કે સિનેમા હોલ, બટ વી કુડ નોટ ગેટ ટિકિટ્સ ફોર ધ મૂવી, પણ અમને ટિકિટ છે એ મૂવી માટે મળી નહીં. તો એક કોન્ટ્રાસ્ટ થયું કે અમે ગયા પણ, અને કોન્ટ્રાસ્ટ કહેવાય કે અમે ત્યાં તક પહોંચ્યા બટ વી કુડ નોટ ગેટ ધ ટિકિટ, ત્યાં તક ગયા બટ અમને કાંઈ મળ્યું નહીં. તો બેઝિકલી ત્રણ કન્જેક્શન જે છે, મેઇન એન્ડ ઓર અને બટ, એક સ્ટેન્ડર્ડમાં આવે છે. બાકી કન્જેક્શનનું ફેમિલી એકદમ વાઇલ્ડ છે,
बिफोर गोइंग टुवर्ड्स द एक्सरसाइज वंस अगेन હું કન્જક્શન્સ ને રિપીટ આઉટ કરાવી દઉં કે એન્ડ છે, એન્ડ નું કામ શું હોય છે બોયઝ? મને કોઈ કહે છે એન્ડ એન્ડ કન્જક્શન નું શું કામ હોય? ભૂલી ગયા આટલી વાર. કોઈને નથી ખબર, ધ્રુવ ને નથી ખબર, હુસેન ને નથી ખબર, અનસ ને નથી ખબર એન્ડ નું કામ શું. કેટલા બધા બોયઝ પ્રેઝન્ટ છે? મોહમ્મદ રઝા ઇ પ્રેઝન્ટ. મોહમ્મદ રઝા તું તો કઈક દીકરા બોલ, તારી પાસે એક્સપેક્ટેશન્સ ઘણી બધી હોય છે મારી. હા એન્ડ નું શું કામ? ચલો હાલો હું જ કરી દઉં છું, હવે ધ્યાનથી સાંભળો છો, બીકોઝ મારા ક્વેશ્ચન અગેન એન્ડ અગેન રિપીટ થશે. એન્ડ નું કામ છે કે સિમિલર વર્ડ ને જોઈન્ટ કરવું, બરાબર? મનમાં એક વખત તમારા રિપીટ કરી લેજો. વોટ ઇઝ ધ વર્ક ઓફ એન્ડ? તો કે જોઈન્ટ સિમિલર વર્ડ્સ, ઈ એન્ડ નું કામ છે. જ્યારે હું ઓર ની વાત કરું છું તો ગિવ્સ ઓપ્શન, ઓપ્શન આપેલા હોય બ્લેક ઓર વ્હાઈટ, ગ્રીન ઓર રેડ, મોર્નિંગ ઓર ઇવનિંગ, ઇંગ્લિશ ઓર હિન્દી, મેથ્સ ઓર સાયન્સ, બ્લેક ઓર બ્લુ, હોમવર્ક ઓર ફેરબુક, ગુડ ઓર બેડ. તો ધીઝ ઓલ થિંગ્સ બિલોંગ્સ ટુ ચોઇસીસ. અગર ચોઇસ આપેલી છે, ઓપ્શન્સ આપેલા છે, તો દેટ બિલોંગ્સ ટુ ઓર. અને બટ, બટ એટલે કે કોન્ટ્રાસ્ટ આપેલું છે. કોન્ટ્રાસ્ટ મતલબ કે એક ગુડ સાઈડ અને બેડ સાઈડ, એને કહેવાય છે બ્યુટી બટ કન્જક્શન. સો ક્લિયર? તો હવે આપણે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરીએ. દેટ ઇઝ ઓન પેજ નંબર 34. હવે લખવાનું કામ આવ્યું છે એટલે પેન્સિલ જે હાથમાં રાખજો અને યુ હેવ ટુ રાઇટ ઇટ ઓલ્સો. અને એની પહેલા એક મેઇન વસ્તુ કે તમારી ટેક્સ્ટબુક ની અંદર, સોરી વર્કબુક ની અંદર પેજ નંબર 34 ઉપર એક્સરસાઇઝ છે, હા કે ના? હા. ઓકે, એની સ્ટેટમેન્ટ ઉપર છે કે ના આપેલી છે? કઈ લેંગ્વેજમાં સૂચના આપેલી છે? કઈ લેંગ્વેજમાં આપેલી છે? ગુજરાતી. ગુજરાતી. અને લેક્ચર કયો ચાલે છે અત્યારે? કેમ કે જયારે હું એક્ઝામ્સ માં પૂછું છું ને, તો તમે લોકો, ઘણા લોકો મને પર્સનલ માં મેસેજ, ઇવન સ્કૂલમાં હું છો ત્યારે પૂછે છે કે મિસ આમાં શું કરવાનું. તો ગુજરાતી સ્ટેટમેન્ટ ને ભૂલી જાઓ અને આ જે હું સ્ટેટમેન્ટ મૂકું છું, સ્ટેટમેન્ટ તમે તમારી વર્કબુકમાં લખો, એટલે તમને ખબર પડે આવીને આવી સ્ટેટમેન્ટ જયારે એક્ઝામ્સમાં આવે, ધેન યુ શુડ બી અવેર ઓફ ધ થિંગ. સ્ટેટમેન્ટ એવું કહે છે, હવે કોઈ રીડ કરશે હું ફાટી ગઈ, મેસેજ રીડ કરીને સમજાવે તો કરો ને બેટા, રીડ કરો ને. દીકરા પેજ નંબર 34 ઉપર છે એક્સરસાઇઝ, આઠમો લેસન કન્જક્શન, લેસન નંબર 8 કન્જક્શન, અને પેજ નંબર 34 ઉપર આપણે એક્સરસાઇઝ કરીએ છીએ. હવે કોઈને કઈ ડાઉટ નહીં, તો પછી અલી નવાઝ પાસે રીડિંગ સ્ટાર્ટ કરાવી. અનસ ઓનલી છે કે ઓનલી નથી? આજે ઓનલી છે કે નથી? પછી આજે જેમ જેમ બોયલા કે નથી બોયલા? નથી બોયલા. અરે બાપ રે, ચલો હાલો વાંધો ને, આપણે આપણું વર્ક કરી કરો. દીકરા રે, હા મિસ બોલો, હા મિસ બોલો, લખજો દીકરા, લખજે હને. એ હા મિસ. સ્ટેટમેન્ટ લખવાની છો? સ્ટેટમેન્ટ પ્લીઝ પહેલા લખજો. સ્ટેટમેન્ટ આની નવાજ રીડ કરી છે દીકરા. Fill in the blanks with the suitable conjunction given in the bracket. Statement આપણે યાદ રહેશે કે fill in the blanks with suitable conjunctions, ખાલી જગ્યા, with suitable, suitable મતલબ કે જેને સૂટ થતી હોય, લાગુ પડતી હોય, એને કહેવાય suitable conjunctions. એટલે કે જે બેઝિક conjunctions what we had learned earlier, that is and, or અને but, given in the brackets, brackets માં conjunctions આપેલા છે. તો identify the conjunctions properly and then you have to complete the blanks. Statement લખજો, because 9th standard થી છે grammar માં પણ statement English માં આવશે. તો we are going to start this concept till 8th standard. આપણે 8th standard થી start કરી દીધું છે.
લખાઈ ગઈ સ્ટેટમેન્ટ તો હું ફર્સ્ટ પ્રેઝન્ટ કરું. ના ના મિસ, સીધું ઓલામાં નથી લખવાનું? હા ગ્રામરમાં જ લખજો, ગ્રામરમાં તો કીધું મિસ, ગ્રામરમાં જ લખજો. અને ગ્રામરમાં જો તો સ્પેસ બી આપેલી છે, થોડી ઘણી વ્હાઇટ ખાલી જગ્યા આપેલી છે, સ્પેસ બ્લેન્ક સ્પેસ છે. ધેર યુ હેવ ટુ રાઇટ ધ સ્ટેટમેન્ટ. એક્સરસાઇઝની ઉપર મારી વર્કબુકમાં થોડીક જગ્યા આપેલી છે, ધેર આઈ કેન રાઇટ ધ સ્ટેટમેન્ટ. આપેલી છે ને રીનવાસ? હા મિસ. હા હુસેન તને આપેલી છે? નહીં મારી બુકમાં તો વિકાસ વાળા વિશે ભૂલ કરો તમારી. શું બોલો મિસ? અહીંયા છે ને ઓર એન્ડ એન્ડ આપેલું છે, તમે ઓર અને બટ લખેલું છે. વેરી ગુડ. હજી તમને સમજાયું નથી ત્યાં ગર્લ્સમાં જે લોકોએ આન્સર એ બેઠો મૂકી દીધો બોલવા માંડા. વેરી ફાઇન. ચલો પેલા સેન્ટેન્સ સમજી લઈએ પછી તું મને કહેજે. અનસ વેરી ગુડ. હા વેરી ગુડ. હજી હું પૂછવાની હતી પેલા કહી દીધું. વેરી ફાઇન. ચલો લઈને વાત રીત તો દીકરા. હા મિસ. વિવેક ઇઝ સ્ટ્રોંગ ડેશ હેલ્થી અને બ્રેકેટમાં ઓર એન્ડ બટ. અને ગર્લ્સમાં હમણાં લેક્ચર લીધો મેં, જો કે ગર્લ્સે જ મને આઈડેન્ટિફાય છે. ગર્લ્સ બી ઘણી સ્માર્ટ છે. ગર્લ્સે મને આઈડેન્ટિફાય કરીને કીધું. તમને ખબર છે ઓલવેઝ ટ્વિસ્ટિંગ આપ્યું. હું બેઠું ને બેઠું ઉતારતી નથી ત્યારે. એના પરથી દેખાઈ આવે છે કેટલા લોકો અટેન્ડ કરે છે ને અટેન્ટિવ છે, જે મારી સ્ક્રીનને જોવે છે પ્રોપર. તો ફાઇન છે કે અનસર પહેલા જ જોઈ લીધું. પહેલી જ બ્લેન્ક્સમાં ટીચરે થોડુંક ટ્વિસ્ટિંગ રાખ્યું છે. શું ટ્વિસ્ટ રાખ્યો છે અનસ? પૂછ કહી દે મને. બટ છે એન્ડ ની બદલે બટ. હા તો યા પર જે છે ઓપ્શન જે છે બોયઝ મેં ગલત તમને લખીને આપ્યા છે જોવા માટે કે કેટલા અવેર છો આ વસ્તુનો. અનસ તો સ્માર્ટ છે. ચલો હાલો હવે સેન્ટેન્સ એવું કહે છે કે વિવેક ઇઝ સ્ટ્રોંગ, વિવેક તાકતવર છે, બ્લેન્ક્સ હેલ્ધી હેલ્ધી છે. તો શું આવશે આમાં? ઓર આવે કે બટ આવે? કયું એન્ડ આવશે? એ તો લખો આન્સર એન્ડ. વિવેક ઇઝ સ્ટ્રોંગ એન્ડ હેલ્ધી. અને વર્કબુકમાં લખો આન્સર. બિફોર દેટ પે અટેન્શન ઓન ધ સ્ક્રીન ઓલ્સો. ધેર આર મેની ટ્વિસ્ટ ઇન ધ બ્લેન્ક્સ. ધેર આર મેની ટ્વિસ્ટ ઇન ધ બ્લેન્ક. બરાબર ને? હિન્ટ આપી જ દીધું. બેઠા આન્સર્સ નહીં લખતા, સ્ક્રીન બી જોવા જોતા જજો મારું. ચલો સેકન્ડ સેન્ટેન્સ બેટા રીડ કરો. અલી ના મારું. હા મિસ. That man is rich dash he is not happy. That man is rich. ઓલો માણસ જે છે રિચ છે, પૈસાદાર છે. He is not happy. તે ખુશ નથી. તો કયું ઓપ્શન જશે? બટ ઓર ઓર? બટ. કઈ રીતે ગયું તમને? કઈ રીતે એમને તમને કઈ રીતે સમજાયું કે યા પર બટ આવશે? મિસ બટ એટલે પણ થાય, એટલે એમ થઈ જાય ને કે માણસ જે છે રીચ એટલે પૈસા વાળો છે પણ હેપી નથી, એટલે એમાં વચ્ચે પણ આવે ને અને નો આવે. વેરી ગુડ વેરી ગુડ. આ સેન્ટેન્સીસ ને નોર્મલી આ જ રીતે કરાય છે કે સેન્ટેન્સ ને કમ્પ્લીટ તમારા માઇન્ડ માં સેટ કરવાનો, એને ગુજરાતી તમારા માઇન્ડ માં કરવાનું, જેમ અલી નવાઝે કરીને દેખાડ્યું. વેરી ફાઇન અલી નવાઝ. અને પછી જે છે કન્જક્શન મૂકવાના હોય છે. એન્ડ એટલે અને, બટ એટલે કે પણ, અને ઓર એટલે કે અથવા. આ સેન્ટેન્સ નું જયારે હું મારા માઇન્ડ સેટ માં ગુજરાતી કરું છું તો ત્યારે હું પણ બોલું છું. ફોર ધેટ અલી નવાઝે જેમ કીધું એમ, અને બાકીના બધા વોઇઝે કીધું, હુસેને કીધું, અનસે કીધું એમ, આ સેન્ટેન્સ નો આન્સર બ્યુટી બટ આવશે. ચલો એના પછી નો થર્ડ સેન્ટેન્સ જોઈ લઈએ. કરો દીકરા રીત. બીજો વાંચો. કરો. હા કરો બેટા કરો. અકબર એ સિંગલ ડેશ એ ડાન્સર. હા વોઝ અકબર અ સિંગર ડેશ અ ડાન્સર. અને ઓપ્શન આપેલા છે તમને ખ્યાલ પડી ગયો ને કે એક્ઝામમાં જે છે ટીચર સેન્ટેન્સીસ કેટલા ટ્વિસ્ટિંગ આપશે? બેઠા ને બેઠા ગ્રામર ના આવશે નહીં. બરાબર ને? એટલા માટે હું કહું છું કે મને ધ્યાનથી સાંભળજો લેક્ચર્સમાં અને સમજજો. ડોન્ટ થિંક કે આ લેસન પૂછાવવાના જો તમારે એની બે એક્સરસાઇઝ લર્ન કરીને કે આ જ આવશે નહીં. આઈ વોન્ટ માય બોયઝ ટુ બી સ્માર્ટ. કે એને કોઈ પણ સેન્ટેન્સ આપું માય બોયઝ કેન આન્સર એની ઓફ ધી સેન્ટેન્સ. બરાબર છે? ઓકે ચલો. ઓપ્શન મેટર નથી કરતું અહીંયા. એન્ડ હોય કે બટ હોય મેટર નથી કરતું, કેમ કે જે આન્સર છે એ બધું આપણી પાસે છે. યા તો મિસ ઓર એમને હવે સાંભળી લો. હવે પણ સાંભળો તો ખરી. હવે એક સિમ્પલ ટ્રીક આપું ને તો ઓર જે છે ને એ કન્જક્શન ક્યારે યુઝ થાય?
જે જે સેન્ટેન્સીસ માં ફૂલ સ્ટોપ ની જગ્યાએ ક્વેશ્ચન માર્ક આવતો હોય ને ત્યાં ઓર. ક્લિયર? તો આ સેન્ટેન્સ નો આન્સર શું આવશે? ઓર. વોઝ અકબર અ સિંગર ઓર અ ડાન્સર? સમજાણું ને? અને ઓપ્શન આપ્યું છે ઓર અને બટ, શું જાય આમાં? આન્સર ઓર દાદે ક્વેશ્ચન માર્ક. ક્વેશ્ચન નહીં, ક્વેશ્ચન માર્ક છે. ક્વેશ્ચન માર્ક છે એટલે શું આવે? ઓર આવે. ચલો એના પછી નંબર 5 બરોબર ધ રીલન નંબર ધ શયમ ઇઝ પોર ડેશ હાર્ડ વર્કિંગ એન્ડ અને બટ. શ્યામ પૂર છે, ગરીબ છે, હાર્ડ વર્કિંગ છે એટલે કે મહેનતુ છે. આનો ગુજરાતી કરું તો શું થાય કે શ્યામ ગરીબ છે પણ હાર્ડ વર્કિંગ છે. તો કયો ઓપ્શન જાય છે, એન્ડ કે બટ? બે ઓપ્શન. યસ, બટ. બટ, ઓકે, બ્યુટી, બટ આન્સર. અરે ઓપ્શન ભલે ગલત હોય કઈ વાંધો નહીં, આન્સર નો જે મેઇન છે આપણને મળી જાય છે ને, ધેટ ઇઝ બિગ થિંગ. ચલો એના પછી, ઈ તો તમારી નોલેજ માટે મેં રાખ્યું છે કે બેઠું ને બેઠું હું એક્ઝામ માં નહીં પૂછ. મારે તો થઈ ગયું, તારી વાત જ ન થયો. આર ધે પ્લેઇંગ ડેશ સિટિંગ ડાઉન? શું આવશે? ક્વેશ્ચન માર્ક છે તો ધ્રુવ આન્સર લખે છો કે નથી લખતો? એના પછી નંબર 8. ઓકે દીકરા, આન્સર આપજો બેટા. જો આ બધા વોઇસ ક્યાં ફાઇન આન્સર આપ્યું છે આજે હારી છે કે આન્સર નથી. ઇઝ શ્વેતા ઓલ્ડ ડેશ યંગ? ક્વેશ્ચન માર્ક અને બ્રેકેટ બટ અને ઓલ. તો શું આવશે? ઓર. સુકામ ઓર? સુકામ ઓર ક્વેશ્ચન માર્ક? ક્વેશ્ચન માર્ક. ક્વેશ્ચન માર્ક આવે છે, ક્વેશ્ચન માર્ક છે ને એટલે દીકરા ઓર આવે. ક્વેશ્ચન માર્ક નતો જાય. ઓકે ચલો નંબર 9. Mr. Mehta is tired. He will come for the party. Mr. Mehta happy gadget. अरे बाप रे, गजब हुशियार छे. But also, Mr. Mehta is tired, but he will come for the party. And a chello sentence. Gaurav is a good, clever boy. Or can end. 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 Or ella end. Ella end. End. Or more. Ella. What is it? Ella. ઓકે આન્સર છે જોઈ લેજો, લખી લેજો. આઈ થિંક લખાઈ જ ગયા છે. હવે થોડી હોમવર્ક ની બોર્ડ આયા. વેરી સ્માર્ટ. આવી રીતે આન્સર આપો ને તો મને મજા આવે લેક્ચર લેવાની. આમાં આવી રીતે માહોલ હોવો જોઈએ, ક્લાસ જેવી જ ફિલિંગ આવે. ઓકે ચલો, તો હવે ટાઈમ અપ થઈ ગયો છે. હું સ્ક્રીન ને વાઇન્ડ અપ કરું છું. હોમવર્ક ની વાઇઝ હું વાત કરી લઉં ને તો હોમવર્ક માં જે છે એ આપણે 3 ને